हेलो फ्रेंड्स, गुजराती पकवान में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं दूधी चणानुं शाक। तो एकदम सरल रीते कुकर में ज बनावीशुं। आ शाक टेस्ट में खूब ज सरस लागे छे। तो चलो दूधी चनाना शाकनी रेसिपी जोई लईए। रेसिपी सारी लागे तो आवी ज बीजी नवी रेसिपी जोवा माटे मारी चेनलने सब्सक्राइब करजो। दूधी अने चनानी दाळनुं शाक बनाववा माटे पहेला अर्धी वाटकी चनानी दाळने धोईने 3 થી 4 કલાક सुधी पलळवा दईशुं। चनानी दाळ डूबे एटલું पाणी तमारे उमेरवानुं। 3 થી 4 કલાક પછી તમે જોઈ શકો છો ચનાની દાળ એકદમ સરસ પલળી ગઈ છે। તો દાળમાંથી વધારાનું પાણી કાઢી લઈશું। હવે કુકર લઈ તેમાં શાકનો વઘાર કરીશું। તો કુકરમાં 2 થી 3 ચમચી જેટલું તેલ નાખીશું। તેલ થોડું ગરમ થાય એટલે 2 સૂકા લાલ મરચાં અને 1/4 ટેબલસ્પૂન હિંગ નાખી તેનો વઘાર કરીશું। પછી તેમાં 2 ટેબલસ્પૂન આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું। સાથે જ તેમાં 1 ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખી ગેસની ફ્લેમ સ્લો કરી મસાલાને 1 થી 2 મિનિટ માટે સાંતળી લઈશું। મસાલા સતળાઈ જાય એટલે તેમાં 1 નંગ ટામેટાના ટુકડાને ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું। પછી તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી મિક્સ કરી દઈશું। કાશ્મીરી લાલ મરચું નાખવાથી શાકનો કલર એકદમ સરસ લાલ આવે છે। તીખાશનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। મસાલા શેકાઈ જાય પછી તેમાં 150 ગ્રામ જેટલી સમારેલી દૂધી ઉમેરીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું। પછી તેમાં અડધો કપ પલાળેલી ચનાની દાળ ઉમેરીશું। સાથે જ તેમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ટેબલસ્પૂન ગરમ મસાલો, 2 ટેબલસ્પૂન ગોળ અને 1 ચમચી આમચૂર પાવડર નાખીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું। આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ અથવા તો થોડીક પલાળેલી આંબલી પણ નાખી શકો છો। શાકને 1 થી 2 મિનિટ માટે સાતળવા દઈશું। પછી તેમાં અડધો કપ પાણી નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું। આ શાકમાં ખટાશ અને મીઠાશનું પ્રમાણ એક સરખું હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। અને કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર 3 થી 4 વિસલ વગાડી લઈશું। કુકરની 4 વિસલ થઈ ગયા પછી આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈ લઈશું। તો આપણે ચનાની દાળ ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો ચનાની દાળ એકદમ સરસ થઈ ગઈ છે। તો તેમાં થોડાક ફ્રેશ લીલા ધાણા નાખીશું અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું। તો એકદમ સ્વાદિષ્ટ દૂધી ચનાની દાળનું શાક બની ગયું છે। તેને આપણે ગરમા ગરમ સર્વ કરીશું। આ શાક સાથે તમે ભાખરી, રોટલી, અઠાણું, પાપડ, છાશ સર્વ કરી શકો છો। તે ખાવામાં ખૂબ જ સરસ લાગશે। તો તમે પણ એક વખત આ રીતે દૂધી ચનાની દાળનું શાક જરૂરથી બનાવજો। તમને મારી રેસીપી ગમતી હોય તો બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।